મારી કદાચ મારે ખાવા ખોરી જાર નો હોય પણ આ ખોડિયું છે મારા મેઘલાનું ખોડિયું છે ત્યાં સુધી જો મારી સખત મેલને જમાડવાનું ભૂલું ને એ તેની તો મારી જનતાના ધાવણ લાગે પણ માં જોજે ઓ મુઠ્ઠી ભર મારા માલિકિયા છે માં મળી આ તારી વસ્તી મુઠ્ઠી ભર છે માં અને આ મારી માલિકિયાના કડ ભાગલાની દેવી એટલું બોલે કે મારા મેઘલા જગતના ચોકની માલકોર સમયની વેળા જ્યારે બને એ આવડા ખાખડા બેલાના દુગ મંડાણ માથે મારી વસ્તીને કડવી વેલ ઘોડે વધારું નહીં ને એ તેદી તો માલિકિયાના હાથે ખાધેલા મને મેઘલા તારા હાથે ખાધેલા કોળિયા મન દેવીને ખોટા પડી જાય સાહેબ એવી માં જગદંબાને યાદ કરવા પણ ઈ પેલા જગ 33 પ્લોટી દેવાળોનો આગેવાન વીરો વાસુકી આવતો હોય અને ભલગામડાના ઢાળની માલકર મનીષ બોલાવે પણ હું કે હા મનીષ છોડાવા રે જય હો राम करी सीता ने वाला राम हे ओला भमरा ने वाला ये ना ओला रे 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 जय हो या मालिक या धावड़ी साउंड जाऊ से मरी अमदावाद शहर में एवं नाटा राम ने हवे मळवा रे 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 राम जा अरे बाप राम ने वाली राम गरी सीता ने वाला राम ए बोला हमरा ने वाला ये ना फूलोला रे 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 સગત તન ખાખડા બેલાના જુગ મંડાણ આહા એવા આપણો મહેમાન બનીને આવેલ છે
ગામ હળમતિયા જગાભુઆ એ 501 રૂપિયા આપી ભગવતી મારી વળી આદિયા સખતને વધાવ મારી ભગવતી કાયમને માટે મોજ કરાવે બાપ એ મારી વાલા લાગ્યા તન ખાખડા બેલાના જુગ મંડાણ અન મારી વાલા લાગ્યા કોઈ માલકિયાના મોઢડા પણ યાવને મારી વડી આદિયા શક્તિ ન હવે ઉતામરા આવને મારી માલકિયાના કણ ભાગ લઈને દેવી ન હવે ઉતામરા મામા જુગ વયો જાય જુગનો પાયો માંડવા વાળો વયો જાય પણ મારી આદિયા સખત મેલડીના માંડેલા મંડાણ જાવા દેવ દીધી તો આજ ખાખડા બેલાના જુગ મંડાણ માથે પણ સખત મેલડી તાજમ નો કરતો બાપ તાજમ નો કરતો બાપ તાજમ નો કરતો મધારી રાત નો મલારો બને સમય અને વેળા બને મારા મેઘલા અને મારી આવડિયા માલિકિયાની વસ્તીને એમ કહેવાય કે કડવી વેલ ઘોડે વધારું તો ખરા પણ મારા મેઘલા એકવાર હું આદિયા સખત મેલની તારી વસ્તીને મુઠ્ઠી ભરીને જાહેર દઉં અને આજે કદાચ મારી માલિકિયાની વસ્તી ખાતા જો એમ કહેવાય ખૂટવા દઉં તેથી તો મને માલિકિયાના કણ ભાગલે મને મેઘા બાપાને દેવીને તાજીબ ન કરતા બાપ આહા એવા નાતના ભુવા જ્ઞાતિ ગંગાના ભુવા સાહેબ અમારે કોરિયા પરિવાર 500 રૂપિયા આપી મારી જગદંબા ભગવતી મારી વડી આદિ અષ્ટ મેલડીને વધાવ ભગવતી કાયમને માટે મોજ કરાવે ધરી રાયતના મલારે મારી માલકિયાના કળ ભાગ લાઈની દેવી દેવી મારા મેઘા ડોહા મારી આદિયા સગત મારી મેલડી પાયા મારા માલકિયા માંગી લ્યો ખાખડા બેલાના જુગ મંડાણ માથે તારું માવતર બની મારા મેઘલા હું આદિયા સગત મેલડી જેવો ધડી બેઠો છું ને પણ મારો મેઘલો એકવાર માંગે અને ધરતીની માથે નેતા પાછી પડું તેથી તો માલકિયાના હાથે ખાધેલા ગોળિયા બંધ દેવી ખોટા પડી જાય બાપ સગત ક્યાંય રોડાવા દઈશ નહીં આગલો ભાઈ એ મારા મેઘા બાપા આવડા મઠબંધીની માલકુર મારી વળી આદિયા સગત મેલને એટલું કહેતા કે માં જો જેવા તારી વસ્તી ગાંડી ખેલી છે મારી આદિયા સગત એ કદાચ 2 ડગલા આગળ વહી જાય 2 ડગલા પાછળ રહી જાય પણ આ ધરતીની માથે મારી મેઘલાની દેવી કે મારી આદિયા સગત કે તમારા ઝાલેલા બાવડા મેલું એ તેથી તો મને માલિકિયાના કર ભાગલે મને દેવીને ખોટલા પડી જાય બાપ ભલા દેવી ભલા
માનું ધરામાં દેવી આ ધાવણિયા એકવાર મારી માલિકિયાની વસ્તી આવડા કંડિયાની માથે ધૂળીના ધડીને મારી વસ્તી મને એકવાર ટપોરો મારે અને હવા વેચીને નાંગણી બની સામે જીબુના લપકારા કઈ ખમા નો કહું ને એ દેવી તો મને મેઘા દાદાની દેવી તાજબ નો કરતા ભાવ સાલેલા બાવળા મારી શક્તિ મારી મેલડી મેલતી નહીં મેલતી નહીં મેલતી નહીં તારા રાખમાણાને મારી માલકીયાની આદિયા શક્તિ તારા રાખમાણાને ક્યાંય ઓશિયાળા રવા દેશું નહીં મારી દેવી દુબળો છોડવો હોય કે બેટા એ દુબળો છોડવો હોય અને એના કદાચ હું આદિયા સગત મેલની બાવળા ચાલુ અને મારા મેઘલા જો ઝાલેલા બાવળા મેલું ને તેવી તો ધરતીની માથે મને આદિયા સગત ને તાજબ નો કરતો બાપ માવતર બની દેવી બેહી ગઈ હોય ને બટા એ મારા મેઘલા તારા દિયા પછી કદાચ કોઈ નવા ફૂવા આવે આ ઝુકમડાળ આ પાયો મે આદિયા સગતે માંડ્યો છે ને પણ તારા દિયા પછી જો કદાચ નવા ફૂવા આવે ને મારા કીધા મારે એ કદાચ સામે હો દુશ્મનના ટોળા સામે હાલ્યા આવે અને દુશ્મનની આંખમાં ઝેર રેડતા પાછી પડું તેથી તો ખાખડા બેલાના દુગમનારમાં તમને આદિયા સગતના તાજીબ નો કરતો બાપ એટલું પૂછતા હોય દેવી મારી આ મારી ગાંડી ખેલી વસ્તી બેઠકું રોટલા માટે દેશ દુનિયાની માલકોર ફરવા વઈ જાય અને પોતાનું પેટિયું રળવા કોઈ પરગામની માલકોર જાય કોઈ દેશ વિદેશમાં જાય મારી જોજે હોય એના ઝાયલા બાવડા મારી આદિયા સગત મારી મેલની મેઘતી નહીં અને મારી દાદા મેઘાની દેવી એટલું બોલે કે મારા મેઘલા એ કદાચ કોઈ પારકા ગામના હિમાલય લાગ્યો લાગ લેવા મારા માલિકિયા ભાઈ આવે એટલું નહીં બટા એ મારા માલિકિયા હમે પારકા ગામના હિમાલય કદાચ કોઈ આમાં આંગરી લાંબી કરે અને મારો માલિકિયો મને વળી આદિયા સગતને એકવાર પોકાર કરે કે ક્યાં જાય મારી મેઘા બાપાની દેવી મારી આદિયા સગત મેલડી ક્યાં વઈ જાય અને ભલામણા આંગરી લાંબી કરે અને વેઠે વેઠાનો હિસાબ નો લાવ તેથી તો મને મેઘાની દેવી સગત મેળની તાજબ નો કરતા બાપ આ વિપુલ મારી સોરે મેલાવું મારી મેલની તારા નામ નો તાવળો તાવળો તાવળો
તેલ તેલ દુનિયાની માલ કરું માલિક ના કળ ભાગલાની મેલડી જેવો થણી બેઠો હોય ને એ લાગ્યા કદાચ લાગ લેવા આવે ભાગ્યા ભાગ લેવા મારા માલિકની પાસે આવી જાય એ કદાચ મારી માલિકની કોઈ કળો હાહેરવેલની માલકુર કદાચ ઓશિયાળી રોતી હોય ને બે ઓશિયાળા આહુડા પાડે અને એકવાર મારી માલિકની કળોએ મને વળી આદિયા સગતને આજે મને મેલડીને પોકાર કરે ને કે માં ખાખડા બેલાના દુખ મંડાણ માથે મારા માલિકનો માવતર બની મારી મેલડી શક્તિ જેવો થણી બેઠો હોય કદાચ આજ એના પિયરની માતા જો આવીને ઊભી ન રહે ને તેથી તો મારી સગત મેલડી તાજીમ ન કરે બાપો હાહરવેલની માલકોર જાય લીલી પીરી પાંખની ભમરી બની જાય અને એની કળોય એની દીકરીને મારી સગત મેલડી એટલું કે બટા એ મારી કળોયના આહુડા મને મેલડી શક્તિને ઝેર જેવા લાગે મારી દીકરી મારી કળોયના આહુડા મને માલિકિયાની દેવીને મને મેઘા દાદાની દેવીને કળવા લાગે બટા પણ બટા તારું દુઃખ હોય એ તારી વહમી વેળા હોય આજે મધુરી રાતે મને પોકાર કર્યો છે ને પણ એ મારી કળોય કદાચ હું માલિકિયાના કળ ભાગલાની મેઘા દાદાની દેવી હોય અને પ્રભાતનો પોર થાતા થાતા તારા દુઃખને કાળા પાણી જેમ પી ન જાવ ને એ તેથી તો મને માલિકની મેલની શક્તિની ખોટું પડી જાય બાપ સુખ આવે એટલે સાહેબી સાંભળે પણ દુઃખ આવે દુઃખની વેળા આવે અરે કદાચ જગતના જોગની માર પર કોઈ લાકડી લઈને માર કરતો હાલો આવે તેથી મારી માલિકની દેવી એને સાંભળે ને અરે ભલામણા કદાચ આમ આંગળી લાંબી કરે ઘોલનો ઘા કરે અને મારી માલિકની મેલડી કે હવા વેચની કાઢીને આંગળી બની અને ડાબા પગે ડહ કરું અરે સબળો પગું પડવા દઉં તેથી તો મને માલિકના ખાધેલા કોળિયા પણ મેલડી ખોટા પડ્યા સુખ હોય કે દુઃખ મારી તને ભજવા
આવો જગદંબાનો અનેરો ઉત્સવ હોય છે અને આવું રૂડું એમ કે ગોઠી પરિવાર માલિકિયાની વસ્તી એક મને એક તન થઈ એક માળાના મણકા બની જાય એ મારી મેઘા દાદાની દેવીના મઠ મંદિરની માલકોર મારા માલિકિયા એકવાર ભાવથી ને બેસી જાય પણ મારા માલિકિયા એકવાર મન તાજમ કરી જાય એકવાર મન નમી જાય ને એ આ જગતના ચોકની માલકોર પછી દુનિયા સામે ક્યાંય નમવા દઉં તેથી તો મને મેઘા દાદાની માલિકિયાની દેવીની ખોટું પડી જાય સાહેબ અને એમાં જગતમાં મારી ભગવતી મારી વળી આદિ આ જગતમાં મેરડી જેવો ધણી આવ્યો હોય અને મારી ભગવતીને રમાડો પણ હું કે એ વાળ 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 મારી વેળા રે વાળ સકતો મેરડી મારી પેઢી ને કા વાળ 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 મારી વેળા રે વાળ મેલડી સકત મારી પેઢી ને સગત ને લાવતા પછી જીણા જીણા ઘુઘરા વાગતા જય ચાવડી ઓ જીણા જીણા ઘુઘરા વાગતા
કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું ઓ એકલો અધીરો થઈને પામે રે કશું નહીં જીવતું બોલો સંત મેલડી જે હો કહેવતમાં કીધું છે ને કે ભુવાજીને બહુ મજા હોય પણ ભુવો થવામાં ભાઈ હક નહીં બહુ કારણ એ આખું જગત મેણા બોલે કદાચ આ વસ્તી મેણા બોલે પણ ભુવો રહ્યો ને સાહેબ ઉકળા જેવો હોય ગમી આવીને પૂંજો નાખી જાય કઈ બોલે ને કહેશે બાપ એ મારી દેવી તારું હારું કરશે સાહેબ ભુવાને સમુદ્ર જેવું પેટ હોય અને કાળા માથાનો માનવી એની વસ્તી માલિક્યાનો છોરડો આવી મઠબંધીની માલ કરાવીને ભુવાજીને એટલું કે ગાય ભુવા દાદા એ આપણી માતાને પૂછો ને મારા દુઃખ પડ્યું છે બાપ એટલે ભુવો એમ કે 1.5 સાઈડના દાણા દઈ દે ને એટલું કે જા ભાઈ સારું થઈ જશે જા 6 મહિનાનો ટાઈમ 12 મહિનાનો 6 મહિનાનો ટાઈમ પણ સાહેબ ભુવો મા પાસે કેટલો કગર્યો હોય તમને મન ન ખબર હોય સાહેબ એ કદાચ મારા મેઘા દાદા જેવો કદાચ કોઈ એ ભુવો બાના થારી હોય અને એટલું કે માં જોજે ઓ મારી માલિક્યાના કડ ભાગલાની મારી મેઘલાની ભજેલી શક્તિ મેલડી આય દેવી મારી મને ભૂખો રાખજે પણ મારી વસ્તી માલિક્યાની વસ્તી છે ને ભૂખો રહેવા દેતી નહીં માં પણ આય દેવી આવડી આ વસ્તી કદાચ ગાંડી ખેલી હોય અને તારા મેઘા ફુવાના મુખ મુદ્રાની માલકો શબ્દ પડી ગયો કે જા મારી માતા તારું ભલું કરશે અને કદાચ આ શેર માટીની ખોટ હોય એ કદાચ વિધાતાએ એના લેખની માલકો અવરા લેખ લખ્યા હોય એ મારી માલિક્યાના કડ ભાગલાની આદિયા સગત મેલડી મારા મેઘા દાદાની દેવી એટલું કે બટા અરે જગતના ચોકની માલકો મારો મેઘલો બોલે હું પાડી નો દઉં તે દીધો મને તારા હાથે ખાધેલા કોડિયા મને દેવીને ખોટા પડી જાય બાપ જા મેઘલા એ 9 મહિના 13 દાડાનો તારો ને મારો ટાઈમ અને જગત જોઈ રે દુનિયા જોઈ રે કદાચ ઓલા વિધાતાના લેખ અવરા કરી અને તે જેને વદાલ આપ્યો 9 મહિના 13 દાડા દૂધના ફીણને દેવના સકર જેવો દીકરો નો આપો ને તે તો મને મેઘા દાદાના કર ભાગલે આદિયા સગત મેળવીને ખોટું પડી ગયા બાપ ખોટું પડી ગયા એ હા માલિકા પરિવારની મોજા જય હો જય હો જય હો એ વાલા વાલા લાગે મારી હવથી હવાયા લાગે રે માં જય હો એ મારી સતત મેલડી ના નામ મને વાલા વાલા લાગે માં
હીરના હેમના હેતના ઈંડોળા આવા હીરના ઈંડોળા સગત મને વાલા વાલા લાગ્યા એ ભલો મારી માલિકાની સગત મેળવી ગયો હુરી વેળાના 22 પાણી જેવી આશરા અસુરી વેળાના 70 પાણી આશરા ઘેડે બાંધા મારી 70 નાના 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 બાળ હે મારી ઘડુલિયા વહો મારી 70 પુત્ર જેવી નાગરો ભગવતી જેના પરબંધીની માલકોર મારી 70 જેવો ધણી બેઠો હોય સાહેબ પણ એમાં ભગવતી જગદંબા મારી 70 મારી માલિકાના કળ ભાગલાની દેવી એવી હોય એ ભગવતીને વાલા વાલો દીકરો ઈથી વાલો માંડવન ઈથીન વાલો ભગવતીને રાહડો છે ભાઈ જો કે આ મજા કોઠો આ રાજકોટ ડિસ્ટ્રિક્ટ મારા માટે અજાણી અમારું ઝાલાવાડ છે ભાઈ પણ માં ભગવતી મારી માલિકાના કળ ભાગલાની 70 ને રમાડવા હોય ભાવથી તમામ અહીંયા જેટલા પણ ભાઈ જાયો ભાઈઓ બેઠા પેલા બે હાથ એકવાર ઊંચા કરી નાખો ભાઈ હા ભગવતીનો રાહડો ગાવાનો છે ભાઈ એટલે અને ડાકની તાલીએ તાલીએ તાળી પાડો ને કેમેરા વાળા ભાઈને અમે વિનંતી કરવી કે આ બધાને હાથ ઊંચા થયા ને બધાને ફોટા લઈ લીધો એટલે એ રાહડે રમે માં મેળલે રમે મારી માલિકાની 70 રાહડે રમે રમે હુડે રે રમે માં મેળલે રમે માં હુડે રે રમે માં મેળલે રમે મારી 70 દેવી મારા રાહડે રમે રમે સિકોતર આયા માડી સિકોતર આવ્યા માલિકિયાના મઢડે માડી સિકોતર આવ્યા જય સિકોતર જય સિકોતર એ ભલો મારી માલિકિયાની સિકોતર હો ઓ હળવે હળવે સિકોતર તારા વાણ હાયા ઓ હળવે હળવે સિકોતર તારા વાણ હાયા એ મારી માલકિયાના મંડળે આવ્યા સિકોતર તારા વાણ હાયા જય સિકોતર મારી માલકિયાના કળમાં પૂજાણા સિકોતર તારા વાહ
એકવાર મારો માલિકયો મને ગાંડી ધાવડીને એકવાર ધા તો નાખે, અરે ધા નાખે અને કાળી નાંગણી બની સોટી નો જાવ તેથી તો મને માલિકયાના કળ ભાગલે ગાંડી ધાવડી ધા જેમ નો કરતા બાપ. મારી પેથિયા પુનડીના કોઈ કાળા પોકારની દીવી આ માતા કહે રે આ વણતા આદરભાઈ વિહામો મારી ગાંડી ધાવડી જેવો જેન ધણી બેઠો જોકે એ લિયાના જુગમનાળ માથે મારી રુદાતલાના કળ ભાગલાની મારી ગાંડી ધાવડી જેવો ધણી બેઠો હે સાહેબ. સાહેબ એકવાર કદાચ એને પોકાર કરો ધાવડીને, એકવાર મારી ગાંડી ધાવડીને પોકાર કરો અને ધરતીના કળા ફેરા કરીને મારા માલિકના મઠ મંદિરની માલકો રંબા આવી નો ઉતરે તેથી તો આજે આ ખાખડા બેલાના દુઃખ મંડાળ માથે મારી માલિકની ધાવડીને તાજીમ નો કરતા બાબો. મારી ઝુક જાય ઝુક જાય ઝુકનો પાયો માંડવા વરો મારી ધાવડી જીદી હાયલો જાય. સાહેબ આપણા વડવાઈ આયા ભગવતીને ઝુક ઝુકના મંડાણ માંડીને બેહવડાવી છે આ વિશાલ. કદાચ આપણા વડવાઈ આલોક છોડીને પલ્લોકની મેલકુર હાલ્યા ગયા પણ ઝુક જાય ઝુકનો પાયો માંડવા વાળો હાયલો જાય પણ મારી માલિકની ધાવડી કે મારા 8 ઈંટના મંડાણ માંડેલા જગતના ચોકની માલકો જાવા દઉં ને એ તેથી તો દીપલા તારા મઠ મંદિરે રમનારી મન ગાંડી ધાવડી તાજમ નો કરતો બાપ. આ વાસુ જોજે જોજે તારા માલકિયાને ક્યાંય રોડાવા દેશ નહીં મારી ગાંડી ધાવડી ધાવડી. મારી તારું નામ લઈ આ માલકિયા જગતમાં કોલર ઊંચી કરીને રખડતા હોય મારા ધાવડીના પાવરથી. મારા પાવર થી કદાચ મારા માલિકિયા જગતના ચોકની માલકો હાયલા જાય ધર્મથી ઢુકડા ધર્મથી આખારે અને ક્યાંય જો ઊનો વાવા દઉં તેથી તો મને આજ માલિકિયાના ખાધેલા ગોળિયા ગાંડી ધાવડી ખોટા પડી જાય બાપ, ખોટા પડી જાય બાપ. નહીં તારું નામ લઈયા જગતમાં મારો વાલો વિહામો મારી માલિકીની વસતી આ જગતમાં રખડે. મારી ગાંડી ધાવડીના ઝાલેલા બાવળા મારા ફુવા પઠિયાના દુનિયાની માલકોર કદાચ કેનું ક્યાંય માથું નમવા દઉં તેથી તો દીપલા ધૂળના થેડલે મને ગાંડી ધાવડી તાજબ નો કરતો બાપ, તાજબ નો કરતો બાપ. મારી માતાના મારી ધાવડી માના મારી જગત માના મારી મેળી માના મારી સિકોતરના પગલા જ્યાં જ્યાં થાય
ત્યાં ત્યાં હવનું હારું રે જય ધાવડી જય ધાવડી જય ધાવડી ધાવડીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું રે માલકિયા કુળમાં મારા સુરાપુરા તમે જગી અવતરા અનાજ હાયા મારા સુરવીર મારી ધાવડી હો કમામાં કોટ પડવા દેતી ની કમાન કમા મારો દીપલો ગાંડો હે પણ હું ધાવડી ગાંડી નથી મારા થઈને ને માલિક જો એકવાર હોના થાળીમાં નો કરો સીધી તું ધાવડી કરી જહો માં જહો વેળાય મારી સંભાળ રાખનારી ઓ સતની તારી વાતો ધાવડી દુનિયા જાણીમાં માલકિયાના કુળ મામા ધાવડી પૂજાણી જય હો માલકિયા જય હો માલકિયા ઓ ખબર છે કે ધાવડી હવે વાર કરવાના ઓ ખબર છે કે ધાવડી હવે વાર ધાવડી લખી અમારા જીવનની કહાની જય ધાવડી જય ધાવડી ઓહો ધાવડી મારી માતા અમારા કર્મે લખાણા વેળાય મારી સંભાળ રાખનારા જય ધાવડી એ સુરાનર ને બાપાજી દી કોણ શીખવે સડાની મારા માલકિયાના સુરવીર સીધી રીત રીત માથા પડ્યા મારા સુરવીર જીદીન મેલાળમાં અરે રે ઓલા ધણ ખેલે ડાડા ધીંગાણા માલિકનો સુરવીર સાહેબ આવ્યો આજે એના મઠ મંદિરની માલિકોનો ભગવતીનો ઉત્સવ હોય સાહેબ અને મારો માલિકનો સુરવીર એકવાર ખમા કે ખમાની માલિકો ખોટું પડવા દે તેથી તો આજે ખાખડા બેલાના દુઃખ મંડાણ માથે મારા સુરવીર તમે આજે પણ ન કરે કોઈ બાપો અને સુરવીરને યાદ કરો પણ હું કહે
ધળ ધીગાણે જાના યા માખડા મહાણે એના એ પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે પાળિયો થઈને પૂજાવું જય સુરવી જય સુરવી ઢોલ જવાજો રે ધીંગાણાનો ઢોલ જવાજો રે મળદાજળ બાપ વલાજો રે સુતેલા કંઈક જોરાણા ધ્યાનમાંથી જગાડવાલાયો રે ધીંગાણાનો ઢોલ જવાજો રે ધીંગાણાનો ઢોલ જવાજો રે ધીંગાણાનો ઢોલ જવાજો રે બોલ સુરાપુરા દાદાની આદુ શક્તિ મેલડીમાં આહા કોટિલેન દેવ ચામુંડા વહે હનમાડી વહે જગત આખીનો જેદી દાતાર પણ સાહેબ આ તો ગુરુ ચેલાનો નાતો હોય જેને બાબરિયાના કળ ભાગલાની મારી વિહા ભુજાની દેવ ચામુંડ જેવો જેને થાપો હોય મારી વળી આદિયા સગત ને એ કદાચ આ વસ્તી માલિકિયાની ભૂલમાં આવી જાય કદાચ વસ્તી બે ડગલા આગળ હાલી જાય અને દેવી શક્તિ મેલડી કદાચ અવરું ફરી જાય અને તેથી મારી બાબરિયાના કર ભાગલાની મારી ચામુંડ ગોતીને આપે ગઈ મારા માલિકિયા આવો એ તમારા થાપાની દેવ બોલું બટા એ બે ડગલા પાછા રો અને દુનિયાની માલ કરજો તમને ક્યાંય ઝૂકવા દઉં તેથી તો બાબરિયાના કર ભાગલે મને વિહા ભુજાની ચામુંડા ખોટું પડી જાય બાપ આ ભક્તિ વિનાય આવી માતા મળે નહીં મળે મારો વાલો વિહામો મારી બાબરિયાના કણ ભાગલાની દેવી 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 જન ગરીબી જોઈ હશે મારી દેવી વાહે વાહે
પારકા પોતાના કર્યા હશે મારા બાબરિયાએ મારી ચામુંડ વાહે કોઈ પારકા ને પોતાના કર્યા હશે માંગો માંગો મારા માલકિયા મારી ચામુંડ મારી માલકિયાની દેવી પાયે મારી વસતી માંગી લે બેટા બાપાની કદાચ ખહી જાય અરે મારા માલકિયા એ કદાચ આ જગતના ચોકની માલકો બાપાની ખસી જાય પણ થાપાની કોઈ દિવસ ખસે નહીં હો કારણ જેને ગુરુ ચેલાનો નાતો હોય દેવ દેવનું હગું હોય માણા માણાનું હગું હોય સાહેબ બે ડગલા કદાચ આમ વ્યા જાય બે ડગલા આમ વ્યા જાય વસ્તી કદાચ ભૂલી પડી જાય પણ લાકડી લઈને મારી બાબરિયાના કળ ભાગલાની મારી ચામુંડી એટલું કેક બટા કદાચ તારા થાપાની માલકો દેવી બેઠી હોય એ મારા માલકિયાની કદાચ જો ગોવાળી કરતા પાછી પડું ને એ તેથી તો બાબરિયાના ઘર ભાગલે પણ ચામુંડા ખોટું પડી જાય બાપ ખોટું પડી જાય બાપ એ દેવાળું મેળો રે માં દેવાળું મેળો રે માં હે દેવાળું